હેલો ફ્રેન્ડ્સ, પ્રવીણા આહિર કિચન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીએ છીએ કુલ્ફા આઈસ્ક્રીમ। અને જો મિત્રો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો। અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો। તો ચાલો બનાવીએ કુલ્ફા આઈસ્ક્રીમ। તો મિત્રો, કુલ્ફા આઈસ્ક્રીમ બનાવવા માટે મેં આ 3 બ્રેડ લીધેલી છે અને આ 20 નંગ બદામ લીધેલી છે। આપણે ઘરની વસ્તુમાંથી જ આજે આઈસ્ક્રીમ બનાવીશું અને એકદમ મસ્ત બજાર જેવું જ આઈસ્ક્રીમ આવી રીતે તૈયાર થશે। તો મિત્રો, આપણે હવે આ બ્રેડના આવી રીતે ટુકડા કરી નાખવાના છે। હવે આપણે આને ટુકડા કરી લેશું બધાના। મિત્રો, મેં આવી રીતે નાના ટુકડા કરી લીધેલા છે અને હવે આપણે આ બદામ બંનેને આપણે શેકી લેશું। તો મિત્રો, શેકવા માટે મેં એક આ પેન લીધેલી છે। પેનને થોડી ગરમ થવા દેશું। પેન થોડી ગરમ થઈ ગઈ છે। હવે આપણે પહેલાં આ બદામને એમાં જવા દેશું અને પછી આપણે આ બ્રેડને પણ એમાં જવા દેશું। આ શેકીએ એટલે મિત્રો આપણે આ કાચાપણું આમાંથી જતું રહેશે। તો આવી રીતે હવે આપણે બ્રેડ અને બદામને બંનેને સાથે શેકી લેવાની છે। તો મિત્રો, આવી રીતે સરસ આપણે આ બ્રેડ અને બદામ શેકાઈ ગઈ છે। તો મિત્રો, હવે આપણે આને ગેસને બંધ કરી દેશું અને ઠંડુ થવા દેશું। પછી આપણે આનું પ્રીમિક્સ તૈયાર કરવાનું છે। તો હવે આપણે આને ગેસને બંધ કરી અને પેનને નીચે લઈ લેશું। મિત્રો, આવી રીતે આપણું પ્રીમિક્સ તૈયાર થઈ ગયું છે। આને તમે 2 મહિના સુધી ફ્રીઝરમાં સ્ટોર કરીને પણ રાખી શકો છો। તો હવે આપણે આને સાઈડ ઉપર રાખી દઈશું। હવે મિત્રો, આપણે ગેસને ચાલુ કરીશું અને આ એક પેન મૂકેલી છે, એમાં થોડું પાણી નાખેલું છે જેથી આપણું દૂધ ચોટે નહીં। તો હવે એમાં આપણે દૂધને જવા દઈશું। મેં 1/2 લીટર દૂધ લીધેલું છે। હવે આપણે આ દૂધને ઉકળવા દેશું। એક ઉફાણો આવે ત્યાં સુધી એને ઉકાળવાનું છે। તો આવી રીતે આપણે દૂધને ઉકાળી લેશું। તો મિત્રો, આપણું દૂધ સરસ એકદમ ઉકળી ગયું છે અને હવે આપણે આને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર પકવવાનું છે। હવે મિત્રો, આમાં આપણે 1 કપ જેટલી ખાંડ નાખી દઈએ। પછી વધારે મોરું ખાતા હોય તો ઓછી નાખવાની અને મીઠું ખાતા હોય તો તમારે ટેસ્ટ કરી અને વધારે નાખી દેવાની। અને આઈસ્ક્રીમ હંમેશા થોડું મીઠું હશે તો જ ખાવામાં ખૂબ ટેસ્ટી બને છે। ઠંડુ થશે એટલે થોડું મોરું પણ થઈ જાય છે। આવી રીતે ખાંડને સરસ મિક્સ કરી દેવાની છે। હવે મિત્રો, આપણે આપણા આ પ્રીમિક્સને એમાં જવા દઈશું। આવી રીતે આઈસ્ક્રીમ બનાવો મિત્રો, ફટાફટ બની જાય। આને પણ સરસ બધું મિક્સ કરી દઈશું। 1-2 મિનિટમાં સરસ ઘટ થઈ જશે। પછી આવી રીતે ચલાવવાનું છે। મિત્ર, હવે આપણે આ 3 ચમચી જેટલું મિલ્ક પાવડર છે એને એમાં જવા દેશું। આપણે બિલકુલ માવા જેવો ટેસ્ટ મિલ્ક પાવડર નાખીશું એટલે આવશે એકદમ સરસ આપણું આઈસ્ક્રીમ ક્રીમી ક્રીમી તૈયાર થશે। હજુ આપણે આમાં એક સિક્રેટ સામગ્રી ઉમેરીશું જેનાથી બિલકુલ બજાર જેવું આઈસ્ક્રીમ આપણું તૈયાર થશે। તો એના માટે એન્ડ સુધી વિડીયો જોતા રહેજો। આવી રીતે આપણે ચલાવવાનું છે।
મિત્રો 3 મિનિટ માટે મેં આપણે આ આઈસ્ક્રીમના દૂધને ઉકાળી લીધેલું છે અને હવે આપણે અડધી ચમચી જેટલો ઇલાયચી પાવડર એમાં નાખીશું અને એને પણ આવી રીતે બધું મિક્સ કરી દઈશું. એકદમ સરસ આપણી આઈસ્ક્રીમનું દૂધ ઘટ થવા માંડ્યું છે. હવે મિત્રો આપણે આમાં એક સિક્રેટ સામગ્રી ઉમેરીશું. તો મિત્રો હવે આપણે આ કેસર પિસ્તા એસેન્સ નાખીએ છીએ. આમાં તમે આઈસ્ક્રીમ સોડા એસન્સ પણ નાખી શકો છો. આ નાની ચમચી જેટલી અડધી ચમચી જેટલું હું એસન્સ નાખું છું. આ નાખશો એટલે એકદમ સરસ બજાર જેવું આપણું આઈસ્ક્રીમ તૈયાર થઈ જશે. તો મિત્રો હવે આપણે આને આવી રીતે 30 સેકન્ડ માટે રહેવા દેવાનું છે. તો મિત્રો એકદમ સરસ આપણું આઈસ્ક્રીમનું આ બેટર તૈયાર થઈ ગયું છે. એકદમ મસ્ત આટલું ઘટ કરવાનું છે આપણે. તો હવે મિત્રો આપણે ગેસને બંધ કરી દઈશું અને આપણે હવે આને નીચે ઉતારી લેશું અને પછી આપણે આને ઠંડુ થવા દેશું. મિત્રો આવી રીતે સરસ ઠંડુ થઈ ગયું છે. એકદમ સરસ ઘટ પણ થઈ ગયું છે. હવે આપણે કોઈ પણ એરટાઈટ ડબ્બામાં આને આઈસ્ક્રીમ જમાડવા માટે મૂકી દઈશું. તો હવે આપણે આ ડબ્બો લઈ લીધેલો છે, આમાં જમાવી લેશું. તો મિત્રો આવી રીતે મેં આ ડબ્બામાં લઈ લીધેલું છે. હવે આપણે એમાં આ પિસ્તા અને બદામથી કતરણથી આપણે ગાર્નિશ કરી લેશું. એ રીતે મસ્ત આપણું આઈસ્ક્રીમ તૈયાર થઈ જાય છે. હવે મિત્રો આમાં એક આપણે ઉપર પ્લાસ્ટિક રાખી દેવાનું છે. આવી રીતે પ્લાસ્ટિક રાખી દેશું અને હવે મિત્રો આપણે આને ડબ્બાને પેક કરી દેશું અને 7 થી 8 કલાક આપણે ફ્રીઝરમાં મૂકી દેવાનું છે. તો હવે આવી રીતે આપણે પેક કરી લીધેલું છે અને ફ્રીઝરમાં મૂકી દેશું. તો મિત્રો આપણે 7 કલાક થઈ ગઈ છે. હવે આપણે આને ખોલી અને જોઈ લેશું આપણા આઈસ્ક્રીમને. એકદમ મસ્ત આપણું આઈસ્ક્રીમ તૈયાર થઈ ગયું છે. હવે મિત્રો આપણે આવી રીતે એક બાઉલમાં આને સર્વ કરી લેશું. તો મિત્રો તૈયાર છે આપણું આ કુલ્ફા આઈસ્ક્રીમ. આજે આ આઈસ્ક્રીમની રેસીપી તમને કેવી લાગે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.